સરકારના આદેશ મુજબ ધાર્મિક સ્થળોને ખોલવાની મંજૂરી મળતા ગેડા હનુમાનજી મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું. લાખણીના ગેડા ગામમાં આવેલ શ્રીફળ મંદિર તરીકે જાણીતા હનુમાનજીના મંદિરને શ્રદ્ધાળુઓ માટે ખુલ્લું મુકાયું. મંદિર ખોલ્યા બાદ આજે પહેલો શનિવાર હોવાથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા. દર્શન માટે આવેલા શ્રદ્ધાળુઓ અને સ્થાનિક લોકોમાં સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કનો ઉપયોગ જોવા મળ્યો. રિપોર્ટર રતનસિંહ ઠાકોર, બનાસકાંઠા. બ્રેકિંગ ગાંધીનગર. ગાંધીનગર જિલ્લાના વરસાદ અને ભારે પવનના લીધે જામડાથી ધેધુ વચ્ચે ટ્રાફિક જોવા મળ્યું. ભારે વરસાદ અને વાવાઝોડાના લીધે જામડા ધેધુ હાઈવે પર મોટા બાવળનું ઝાડ ધરાશાયી થવાથી ગાડીઓની લાંબી કતારો જોવા મળી હતી. વડગામ પંથકમાં વાતાવરણમાં પલટો. વડગામ પંથકમાં ભારે પવન સાથે વાતાવરણમાં પલટો. બપોરની કડકડતી ગરમીના ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવતા લોકોને ગરમીથી મળી આંશિક રાહત. વડગામમાં વાવાઝોડું અને વરસાદ ચાલુ છે. ગાજવીજ સાથે આજે વડગામમાં મેઘરાજાનું આગમન થયેલ. વડગામ તાલુકામાં 1 ઇંચ વરસાદ પડ્યો અને ગરમીમાં રાહત થઈ. વિજાપુર. આખા દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ મોડી રાત્રે ભારે પવન અને વીજળીના કડાકા સાથે ભારે વરસાદ આશરે 4 ઇંચ જેટલો ખાબક્યો. ખેરાલુમાં 1 ઇંચ વરસાદ થયો. માણસા. આખા દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ મોડી રાત્રે ભારે વરસાદ આશરે 1.5 ઇંચ જેટલો ખાબક્યો. માઇનર કેનાલનું ગાબડું આવ્યું સામે. 3 વર્ષથી માઇનર કેનાલની કોઈ અધિકારીઓએ સાફ સફાઈ કરાવી નથી. જ્યાં ગરીબ હેઠળની વસ્તી રહે છે ત્યાંથી આ માઇનર કેનાલ પસાર થાય છે. મીઠાવીરાણા, મીઠાવી ચારણ છેક સુધી ધૂળ કચરો ભરાઈ જવાથી ગામના સરપંચ અધિકારીઓ 3 વર્ષથી આ વાતને ધ્યાનમાં લીધી નથી. ઠાકોર રાયચંદભાઈ છગનભાઈના ખેતરમાંથી માઇનર કેનાલ પસાર થાય છે, પછી ખેડૂતોને ક્યાંથી મળે પાણી? રિપોર્ટર નરેશ ઠાકોર. બનાસકાંઠા ખાન ખનીજ ભૂસ્તર વિભાગનો સપાટો. લાખણી તાલુકાના આગ્રવા ખાતે રોડ ચેકિંગ દરમિયાન રેતી ચોરી કરી જતા ડમ્પ ઝડપાયા. ગેરકાયદેસર રીતે રેત ચોરી કરતા 2 ડમ્પર જપ્ત. GJ08Z8209 અને GJ08AU4786 નંબરના બંને ડમ્પરને આગથળા પોલીસ સ્ટેશન મૂક્યા. અંદાજે 40 લાખની કિંમતનો મુદ્દાબાલ જપ્ત. અંદાજે 4.60 લાખનો દંડ વસૂલાત કરાયા છે. ભૂસ્તર શાસ્ત્રી સુભાષ જોશીની સૂચનાથી મેહુલ દવે, વિરેન્દ્રસિંહ સોલંકી, શક્તિદાન ગઢવી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર સપાટો. રિપોર્ટર રતનસિંહ ઠાકોર, બનાસકાંઠા. બનાસકાંઠા ગૌશાળા પાંજરાપોળ સંચાલકોની બેઠક યોજાઈ. સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરી સંચાલકોએ ચર્ચા કરી. લોકડાઉનમાં ગૌશાળા પાંજરાપોળની હાલત કફોડી. સરકારે 2 મહિના સુધી આપેલી સહાય ડિસેમ્બર સુધી લંબાવે તેવી માંગ. લોકડાઉનમાં દાતાઓનો દાન પીએમ સીએમ કેરમાં ફંડમાં આપતા ગૌશાળામાં દાન ઘટ્યું. સરકાર સત્વરે સહાય નહીં આપે તો પશુઓની હાલત કફોડી બનશે. રિપોર્ટર રતનસિંહ ઠાકોર, બનાસકાંઠા. કાલોલ તાલુકાના બાકરોલ નજીક આવેલી કરાડ નદીમાં આકાશના વાદળો જમીન પર આવ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. બાકરોલ નજીક આવેલી કરાડ નદીમાં હરસિદ્ધિ માતાજીના મંદિરે જવાના પુલ ઉપર વાદળો જેવા ફીણના મોટો ઢગલો જોવા મળ્યો. આ જોઈને એવું લાગતું હતું કે જાણે વાદળો ધરતી ઉપર આવી ગયા. પરંતુ સાચું કારણ જોતા અને ગામ લોકોના જણાવ્યા મુજબ આવું છેલ્લા ઘણા વર્ષોથી થાય છે અને જ્યારે વરસાદનું નવું પાણી આવે છે ત્યારે આવું જોવા મળે છે. પ્રાપ્ત માહિતી મુજબ બાકરોલ ગામની કરાડ નદીમાં હાલોલ GIDCના કેમિકલ વેસ્ટ ઠાલવવામાં આવે છે. તેના કારણે વરસાદનું નવું પાણી આવતા જ વાદળો જેવા ફીણના ગોટા જોવા મળે છે. દર વર્ષે સ્થાનિક પંચાયત દ્વારા રજૂઆત કરવામાં આવતા દર વર્ષે જવાબદાર તંત્ર દ્વારા કેમિકલના સેમ્પલો લેવામાં આવે છે, પરંતુ તેમના દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગામ લોકોના જણાવ્યા મુજબ હાલોલ GIDCમાં આવેલી અનેક કેમિકલ યુક્ત કંપનીઓ દ્વારા કેમિકલ યુક્ત કચરો કરાડ નદીમાં છોડવામાં આવે છે, જેને પરિણામે દર વર્ષે વાદળ જેવા ફીણના ગોટા જોવા મળે છે. તેના કારણે
આજુબાજુના આવેલા બોર અને કુવાના પાણી પણ પ્રદૂષિત થાય છે. તેની જાણ અસરગ્રસ્ત ગામો દ્વારા જવાબદાર તંત્રને રજૂ કરવા છતાં રજૂઆતને નજરઅંદાજ કરે છે અને દર વર્ષે સ્થાનિક લોકોને આ સમસ્યાનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ કેમિકલ સુકાઈ ગયા બાદ લાલ કલરનું થાય છે અને નદીમાં પાણી પીતા પશુઓને નુકસાન કરે છે. તેથી આજુબાજુના રહેતા પશુપાલકોએ પણ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યાં સ્થાનિકોનું કહેવું છે કે આનો હલ આવતો નથી, તેનું કારણ કંઈક અંશે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવું લાગે છે. કારણ કે જવાબદાર તંત્રના ખિસ્સા ભરી દેવામાં આવતું હોય તેવું લાગે છે. જો આનું નિરાકરણ નહીં આવે તો સમય જતાં આજુબાજુના લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે તેવું લાગે છે. રિપોર્ટર ભાવિનભાઈ પર. પાટણમાં વધુ એક ચિંતાના સમાચાર. કોરોનાને લઈ વધી રહ્યા છે ચિંતાજનક મોતના આંકડા. આજે વધુ એક મહિલાનું નિપજ્યું મોત. પાટણ શહેરના ચાચરિયા ચોક વિસ્તારમાં રહેતા 72 વર્ષીય વૃદ્ધ મહિલાનું નિપજ્યું મોત. કોરોના પોઝિટિવને લઈ હતા ધારપુર હોસ્પિટલના વેન્ટિલેટર ઉપર. આજ રોજ સારવાર દરમિયાન નિપજ્યું મોત. પાટણ જિલ્લામાં કોરોના દર્દીના મોતનો આંકડો પહોંચ્યો 11 પર.